નારૈયા ગામના યુવાનનું અપહરણ કરી ગાંધી રાખી ગળદાપાટુનો માર મારી અને 6 ઇસમો વિરુદ્ધ દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે ખેતીકામ કરતા યુવાનને ફોન કરી જેસીબીનો મશીનનો ધંધો કરતા હોય બાબુભાઈ હેમાભાઈ ચૌધરી રહે ખોડા તાલુકો કાંકરેજવાળાએ ફોન કરી રૈયા એસઆર પેટ્રોલ પંપ ઉપર બોલાવ્યો હતો, જ્યાં હું મોટરસાઇકલ લઈને ગયો હતો, જ્યાં સફેદ કલરની અલ્ટો કારમાં બાબુભાઈ હેમાભાઈ ચૌધરી ડ્રાઈવર સીટમાં, અનિકેતભાઈ ઉજાભાઈ ચૌધરી બેઠેલા હતા, જ્યાં પાછળની સીટમાં ગાડીમાં બેઠેલો ત્યારે વિપુલભાઈ ખોડાભાઈ ચૌધરી રહે ખોડા તાલુકો કાંકરેજવાળો બેસી ગયો હતો, જ્યાં આગળ ખાલી સીટમાં અજીતભાઈ નાથાભાઈ ચૌધરી બેસી ગયા હતા, જ્યાં મારો મોબાઈલ લઈ ગાડીમાં મને ગળદાપાટુનો માર મારી હુંડી ગાળો બોલી રહ્યાથી દિયોદર વખા થઈ ઓગણપુરા ચરડામાં લઈ ગયા હતા, જ્યાં દુર્ગેશભાઈ ભગાભાઈ ચૌધરી રહે ખોડા તાલુકો કાંકરેજવાળા ત્યાં હાજર હતા, જ્યાં યુવતી સાથે ફોન ઓગણપુરા ચરણમાં બોલાવવામાં દબાણ કરતા યુવકે ફોન ઉપાડ્યો હતો. થોડીવાર યુવતીના વોટ્સઅપથી ફોન આવતા આરોપીઓ હું કહું એમ ફોન ઉપર વાત કર એવું કહી મારો વિડીયો બનાવ્યો હતો, જ્યાં સ્થળ ઉપર અમૃતભાઈ પેથાભાઈ ચૌધરી રહે સલીમગઢ તાલુકો કાંકરેજવાળો પણ હાજર, જ્યાં આરોપી નંબર 1-6 વાળા કોઈને તું કહીશ તો તારી જાનથી મારી નાખવાની ધમકી આપી ઓગણપુરા ચરદામાં મૂકી ચાલ્યા ગયા હતા, જ્યાં મારા ભાઈ ભાવેશભાઈને ફોન કરી બોલાવ્યો હતો, જ્યાં હું ગભરાયેલો હોઉં. મારા પરિવારને વાત કરતા તારીખ 10-4-2022 આરોપી વિરુદ્ધ દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બ્યુરો રિપોર્ટ, બળદેવ બારોટ, મિરાજંગ ન્યૂઝ, બનાસકાંઠા.